યુટ્યુબનું જે ઇન્કમ છે, પેમેન્ટ છે, એમાં થોડા લોચા આવ્યા છે. પણ હમણાં વોલ્યુમ પાર્ટીમાં ગયો હતો, કોઈ ગમી નહીં ગયું ને, આટલું બધું બ્લસ કેમ કર્યા છે? હા, ગયા હતા જેતલપુર હાલીને, પણ હવે દમ નથી અત્યારે. ડીક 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 આકે હાલે છે. ખાખડી છે, ખાખડી કેવાય, નાની હોય ને ખાખડી કેવાય. થરી શ્રી કૃષ્ણ, આજે વ્લોગ થઈ ગયો છે, લેટ ચાલુ. વાગ્યા છે બપોરના 12:15, ને હું આવ્યો છું 12:00 થી બધું ઘરની વસ્તુ લઈ. તો જો હવે જય શ્રી કૃષ્ણ, શું કરો છો? ઉનાળાની ફૂલ ગરમી ચાલુ થઈ ગઈ છે. કેવી ગરમી થાય છે? કે સખત સખત ગરમી ચાલુ થઈ ગઈ છે. એટલે અનગાઠેબલ જ પડી છે હજી બગા. બોલો કેમ છે પગને? પગને કેમ છે? આ ગયા હતા જેતલપુર હાલીને, પણ હવે દમ નથી અત્યારે. ડીક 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 આકે હાલે છે. પગમાં સડી ગયા છે ગોઠલા. આજે જમવામાં શું બનાવવાનું છે દીરાબી? શાક રોટલી, કેરી નો રસ. વાહ ભાઈ વાહ, કેરી નો રસ, રોટલી. ઉનાળો આવી ગયો એટલે આ તો અત્યારે ઓરિજિનલ રસ નથી, પણ ઓરિજિનલ જ કહેવાય. પણ સ્ટોર કરેલો, સ્ટોર કરેલો રસ તમને ખાવા મળશે. ચાલો તો હવે શું કાઢો છો ફ્રીજમાં? તો ચાલો વ્લોગમાં બન્યા રહીજો. એ તો આવી ગયો છું બ્લોગમાં. જો ઓલમોસ્ટ ફાઇન છે, 90% ઓકે છે. અને હું નરસિલ ગયા હતા બહાર, થોડું મારું યુટ્યુબનું જે ઇન્કમ છે, પેમેન્ટ છે, એમાં થોડા લોચા આવ્યા છે. તો એના માટે બેંકમાં ગયા હતા, કારણ કે મને ઈમેલ આવેલો હતો અમુક ડોક્યુમેન્ટ સબમિટ કરવા માટેનો. વાલો હવે ઘરમાં શું ચાલે છે આપણે જોઈ લઈએ. પપ્પાએ આજનો બ્લોગ સ્ટાર્ટ તો કરી દીધો છે. નરસિલભાઈ, આજ જીમ કેટલા વાગે જવાનું? 5-6 વાગે જઈશું. 5-6 વાગે ને? દુખે છે હવે પાકું? ઓકે, જોઈએ કિચન મેં ક્યાં ચાલ રહા હૈ. ચૂલે ઉભી છે, શું બનાવો છો? અને કેરી નો રસ પેલા બોલાય, કેરી નો રસ અને ખાખડી સુધાઈ દીધો. આજે અમે જીમ જવાના છીએ સાંજે. અને જો એક ગિફ્ટ આવી છે, પછી આપણે ઓપન કરીએ એમાં શું છે. બરાબર, હાલો. તો વ્લોગમાં બન્યા રહ્યો. કાલનો વ્લોગ ના જોયો તો જોઈ આવજો. ધુળેટીનો બહુ જ મજા કરી છે. અને પેલા ભાઈ બેઠા ને કંઈ ગયા, હા એણે તો સખત મજા કરી એને પપ્પાએ. તો જે લોકોએ જો વ્લોગ ના જોયો હોય તો લિંક આપી દો ડિસ્ક્રિપ્શનમાં, જોઈ આવજો. હાલો, ચલો. તો બેસી ગયા છીએ જમવા માટે. પપ્પા બનાવશે હમણાં રસ. રસ બની ગયો છે અંદર, નાખશે વેનીલા આઈસ્ક્રીમ. રસ આવી ગયો છે અહીંયા. તારક મહેતા ગોતે જ એપિસોડ મળી ગયો છે. બની ગયો ઉધરસ.
તો પેપ્સી જ ખાઈ લો ને શું તમને ઇસમે પેપ્સી લાઈટ કહેવાય બંગો ડી ઓય પેપ્સી ખાવી છે આ પેપ્સી ખાઈને તન થયું છે દિવસમાં ચાર પેપ્સી ખાઈ ગઈ હતી નેનું એકવાર હું ખાઈ લીધી અતિ વસ્તુ હંમેશા નુકસાન કરે હોળી કેવું છે એક્સિડન્ટ થઈ ગયો ને અને વાગી ગયો ને એવી રીતે આમ જોયું ને હોય ને ત્રણ ચાર વર્ષથી જોઈ લઈએ ને મનપસંદ વસ્તુ એટલે એવું થાય ડાયરેક્ટ આટલું બધું ખાઈ જાય રોટલી આમ હું કેવા દીરાવી કાકડી ખાખડી તુરિયાનો સંભારો ગોરબટે કન શાક ડુંગળી પરસીલ માંથી ચોરેલી અને રસ કેવો સીધો થઈ ગયો અહીંયા જો તરબૂચ પાર્ટી ચાલુ છે વાહ તરબૂચ ખાઈ જાય ભાઈ બેઠા બેઠા ઓલા બી સુખ રહે છે પ્રોટીન બુસ્ટર લે છે હર્ષિલ્યો કારણ કે અમે જીમમાં જઈએ છીએ એટલા માટે અમે ધીરે બનાવી દેજે કેવું લાગે દેખાડ રસ્તા જેવું લાગે જલ્દી પી ને આપણે ના જલ્દી પી જાય મોડું થાય છે જો ગોળી આવડી ગયા છ વાગ્યા જલ્દી યાર પી ફિક્સ ટાઈમ નહીં ખાવા માંડ્યું ભાઈ આજે ડમ્બલ્સ દોર્યા સ્ટ્રેન્થ સ્ટેમિના એનર્જી આજ હું દોર્યા ડમ્બલ્સ દોર્યા છે ને સ્ટ્રેન્થ સ્ટેમિના બાયસેપ્સ બરાબર હું તરફા છું હાલો ચલો તો હું અને હર્ષિલ જઈએ છીએ જીમમાં જીમ સારું મને વાળ છે ને મારા વાળ નીચે આવી જાય છે કોક હશે કંપની છે હાલો જોતા રહ્યો અને મસ્ત મેચ છે સીએસકે વર્સિસ જીટી જીટી જીતવાનું છે ચાલો ભાઈ ચલો જીમમાંથી થાકી પોકીને આવી ગયો ઘરે મમ્મી જો અહીંયા જો એક દિવસમાં કઈ ના થઈ જાય દિલાવી જોતા જો કરતો ભાઈ સબ જો હમણાં બર્થડે ના પ્રોગ્રામ પછી અહીં બની છે પાણીપુરીની મસ્ત મસ્ત વાનગી તમે જોઈ શકો છો અહીંયા છે પાણીપુરીનું તીખું ટમટમ પાણી કાંદો પાણીપુરીની પૂરી ફુદીનાની ચટણી ચણા કોથમીર મરચાની ચટણી અને બે જાતના મસ્ત
મસાલા ચણા અને બટાકાના. દિવાળી આવી જા તું અહીંયા સુરત, તારી મનગમતી વાનગી ખાવા. ચલે દિરાવી મસ્ત ખમણ બનાવી દીધા છે અને મમ્મીએ બનાવ્યા છે ઢોકળા, મુઠિયા મુઠિયા ઢોકળા. તમે બધા બેસી ગયા જીમ બોય રવિ. યસ ચલો વાળ નહીં અડવાનો. ચલો તો એક સેડ ન્યૂઝ સાથે કે જીટી હારી ગયું. વાંધો નહીં, ધોની ટીમ હતી એટલે બે બધું હતું, પણ જીટીનું થોડું વધારે હતું કારણ કે ગુજરાત ટાઇટન્સ કોઈ બી હોય પણ ગુજરાતને ઓલવેઝ સપોર્ટ. તો હારી ગયો છે, શરમજનક હાર થઈ. વાંધો નહીં, આઈપીએલનો કપ તો આપણો જ છે અને અહીંયા બધા બેઠા છે. પપ્પા પપ્પા તમે આજનો સુવિચાર જ નહીં બોલ્યો, આપી દઈએ. તમે જો છોડી શકો ને તો આપણા ઘમંડને છોડજો, પણ સંબંધને ક્યારેય ન છોડતા. સંબંધ છોડવાવાળા ક્યારેય સુખી થયા નથી. વાહ, આજકાલની જનરેશનને તો આ શીખવાની જરૂર છે, ઘમંડ મૂકવો જોઈએ, આપણો ઈગો થોડોક છોડી દેવાનો, બાકી તો જ સુખી થાવ. બાકી તમે જો સંબંધને છોડતા જાઓ ને ઈગોને પાછળ, તમે ક્યારેય જિંદગીમાં સુખી નહીં થાય. એકદમ સાચી વાત. હર્ષિલ શું કેવું તારે? બરાબર બરાબર છે ને? ત્યાં હેમ્બળું ખરા, કમાન્ડ છોડજો. હા પછી સંબંધ નહીં. હા હેમ્બળું. હર્ષિલ જે આજકાલ ફોનમાં બહુ બિઝી રહે છે એ મને ખબર છે. બહુ બિઝી રહે શું છે સે ખબર, પણ અત્યારે મને નથી ખબર. રીલ જોઉં છું બાપા, જે આઈપીએલ એ તો તે ચેન્જ કરી નાખ્યું ભાઈ. અને આ પેલું કર જોઈ નહીં દેખાડતો, જો બધી એપ્લિકેશન. આટલું બધું બ્લસ કેમ કરે હર્ષિલ? હર્ષિલ કોઈક તો છે એવું લાગે છે મને. કોણ છે હર્ષિલ? કોઈ નથી પાક્કું. હર્ષિલ ડાયો છે એમ તો, પણ હમણાં વોલ્યુમ પાર્ટીમ ગયો હતો, કોઈ ગમી નહીં ગયું ને? સાચું પાક્કું એને ગમ્યું ને? કોણ છે એ પાક્કું ને? નહીં તો કદાચ નંબર વંબર એક્સચેન્જ કરી લીધા હોય. ગમી ગયું છે, કન્ફ્યુઝ છે. મને ફોટો દેખાડો તો હું ક્લિયર કરી દઉં. નહીં ઓકે, એમ તો હર્ષિલ ડાયો છે, કંઈ હોય નહીં. આ તો એક શું કે ભાઈ, એક મજાક માટે બરાબર ને હર્ષિલ? હોય તો કહી દેવાનું ને. હા ને, હાલો તો ચલો. હવે પપ્પાને એક કમેન્ટ મળી છે તો પપ્પા ચલો. આજની કોમેન્ટ છે, કોઈ નામ નથી, અનનેમ નોન છે, પેલું યુઝર વાળું. હા યુઝર ભાઈ, મેં ભગવાનને પ્રે કરી છે કે જ્યારે હું ભાઈને મળીશ ત્યારે પહેલાં ખોડિયાર માતા રાણીના મંદિરે ભાઈ ભેગી દર્શન કરવા આવીશ. ભાઈ તમે આવશો ને આન્સર આપજો એમ. એટલે મને મળ્યું, એટલે મને મળશે એટલે પછી મંદિરે લઈ જશે. આવશો ને એમ. ઓકે, ક્યાં? ખોડિયાર મંદિર નિકોલ એમ પણ જતો જઉં છું, પણ છેલ્લા એક મહિનાથી હમણાં નથી ગયો. પણ ફોર શ્યોર આ વીકેન્ડ તો અમે જવાના છીએ રાજકોટ ભાવનગર. નેક્સ્ટ વીકેન્ડ કદાચ જો નહીં હોય તો હું જઈશ, એટલે તમે ત્યાં આવજો. કદાચ બીજું કોઈ મંદિર તમે વાત કરતા હોય તો કમેન્ટ કરજો, તો ત્યાં આવવાનો હોઈશ તો આપણે ત્યાં જઈશું. તમારી ઈચ્છા છે આપણે શ્યોર પૂરી કરીશું. બીજી કોમેન્ટ છે ડિમ્પલ ગાડિયા. દીપભાઈ આજે મારી કોમેન્ટ વાંચો, હું કેટલા ટાઈમથી કોમેન્ટ કરું છું પણ મારો વારો આવતો જ નથી, બટ આજે મેં પહેલી કોમેન્ટ કરી છે તો પ્લીઝ રીડ કરો. તમારું ફેમિલી બહુ મસ્ત છે અને તમારા પપ્પાના સુવિચાર પણ બહુ જ મસ્ત હોય છે. દરરોજ ઘરે બધાને કહું, સુવિચાર મારા હસબન્ડને પણ બહુ ગમે છે. સુવિચાર પણ દરરોજના સુવિચાર આમના ફોનમાં સ્ટેટસમાં મૂકે છે. લવ યુ પદ્માણી ફેમિલી. પ્લીઝ આજે મારી કોમેન્ટ રીડ કરજો. ઓકે, શું નામ હતું? ડિમ્પલ ગાડિયા. ઓકે ડિમ્પલબેન, તમારી કમેન્ટ આજે રીડ થઈ ગઈ છે. થેન્ક યુ સો મચ આટલી મસ્ત મજાની કમેન્ટ કરવા માટે. અને બસ આજનો વિડીયો
આ સુધી હતો અને આવી રીતે બસ મસ્ત મસ્ત કમેન્ટ કરતા રહેજો. અમે પોસિબલ હશે એટલી અમે કમેન્ટ્સ રીડ કરતા રહીશું. ચલો તો બ્લોગ સારો લાગ્યો હોય તો ખબર છે શું કરવાનું છે, લાઈક કમેન્ટ બ્લોગને શેર કરજો એટલે વધુમાં વધુ લોકો અમારો બ્લોગ જોઈ શકે અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રોજ આવા બ્લોગ્સ જોતા રહેવા માટે સબસ્ક્રાઈબ ફ્રીમાં જ છે, એમાં કોઈ જ ના હોય. બસ તમે ખાલી જે નીચે અહીંયા બસ જો નીચે કોર્નરમાં લાલ બટન હશે સબસ્ક્રાઈબ, એના ઉપર ટેક કરવાનું છે, સબસ્ક્રાઈબ થઈ જશે એટલે તમે અમારી દીપ પુદબણી બ્લોગ્સ ચેનલના મેમ્બર બની જશો અને તમને વિડીયો મૂકીશું એની નોટિફિકેશન આવશે. હલો તો મળીએ કાલના એક મસ્ત મજાના બ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ. બાય.